નંબર 3ની અંદર આપ સર્વેનું સ્વાગત છે. ગયા લેક્ચરની અંદર 2 પ્રશ્નો મેં તમને કમેન્ટ બોક્સની અંદર કહેલા કે એના જવાબ આપશો. એમાં નંબર 1 હતો કે નેકલેસને એ કયા નાઉનની કેટેગરીમાં મૂકી શકાય, તો એનો જવાબ હતો કોમન નાઉન. કેમ કે નેકલેસ છે, હવે નેકલેસ ક્યાં એક આભૂષણ છે અને ગળામાં પહેરવામાં આવે, બરાબર. તો હવે નેકલેસની અંદર રાઉન્ડ પણ હોઈ શકે, હાર્ટ શેપમાં પણ હોઈ શકે, બરાબર, શોર્ટ પણ હોઈ શકે, ઠીક છે ને. તો એ આપણે એને કોમન નાઉન કહીશું. અને સિલ્વર હવે શામાંથી બને છે, તો સિલ્વરમાંથી બને, ગોલ્ડમાંથી બને, પ્લેટિનમમાંથી બને. તો એ જે ગોલ્ડ છે, સિલ્વર છે, પ્લેટિનમ છે, એ બધા મટીરિયલ નાઉન છે. અને બીજો પ્રશ્ન એ પૂછી લો કે પક્ષીઓના ટોળાને શું કહેવાય, તો આપણે એને ફ્લોક કહીશું, FLOCK. ઓકે, તો ચલો. હવે ઘણા બધા મિત્રોને એમ થતું હશે કે આપણે નાઉન ભણીએ છીએ સાહેબ, તો એ નાઉનમાં તો એકદમ ઇઝી છે, બરાબર, પણ એવું નથી. હવે કોમ્પિટિશન બહુ હાર્ડ થવાની છે એક્ઝામોની અંદર, તો તમને કોઈ સિમ્પલ ક્વેશ્ચન્સ નહીં આવે. સિમ્પલ ક્વેશ્ચન પણ હું તમને સમજાવવાનો જ છું, બરાબર, કે જે ક્લાસ 3ની અંદર જે બેઝિક જે પૂછવામાં આવે છે એ પણ, અને આ રીતના પણ પ્રશ્ન જે તમને અત્યારે સ્ક્રીનમાં દેખાઈ રહ્યા છે. તો હવે જુઓ, અહીંયા પહેલો પ્રશ્ન છે, એન અર્થક્વેક ઇઝ અ રેર ફેનોમેના. ઓકે, હવે અહીંયા આપણે એરર શોધવાની છે અને એ નાઉનની જ એરર છે, આપણે બીજું કોઈ ડીપમાં જવાનું નથી. હવે જુઓ, અહીંયા 4 ક્વેશ્ચન તમને આપેલા છે. હવે 4માંથી 2 સાચા છે અને 2 ખોટા છે, બરાબર. ચલો, તમને નાઉન વિશે તો ઘણું બધું નોલેજ છે જ, તો તમે પોતે શોધી શકશો. હું તમને ટાઈમ આપું છું, તમે શોધો અહીંયા કે અહીંયા કઈ જગ્યાએ પ્રોબ્લેમ છે, બરાબર. હવે પહેલાં હું તમને નાઉન કહી દઉં કે કઈ જગ્યાએ એરર ક્યાં છે, એ હું તમને સમજાવી દઉં છું. એ આ વાક્ય સાચું છે કે ખોટું છે એ તમારે નક્કી કરવાનું છે. ઓકે, તો જુઓ, અહીંયા એન અર્થક્વેક ઇઝ અ રેર ફેનોમેના. હવે આ ફેનોમેના છે ને, એ અહીંયા નાઉન જ છે, સમજીને ચાલવાનું છે. તો હું જે જગ્યાએ અંડરલાઇન કરું છું એ તમારે ત્યાં જ તમારી નજર હોવી જોઈએ. વોટ ઇઝ ધ ક્રાઇટેરિયા ઓફ સિલેક્શન? તો હવે ક્રાઇટેરિયા શબ્દ છે એ પણ નાઉન જ છે. એના પછી છે, ધીસ ગવર્મેન્ટ હેઝ પ્લાનેડ ટુ કન્સ્ટ્રક્ટ મેની સ્ટેડિયમ. હવે સ્ટેડિયમ શબ્દ પણ એક નાઉન જ છે, ઇન ડિફરન્ટ સિટીઝ. ચોથું વાક્ય છે, ધેર આર મેની મીડિયમ્સ. હવે મીડિયમ્સ છે એ પણ નાઉન જ છે. ઓફ કમ્યુનિકેશન સચ એઝ ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર એન્ડ ટેલિગ્રામ નાઉઅડેઝ. હવે એના સિવાય પણ ઘણા બધા નાઉન છે આમાં, પણ જે જગ્યાએ એરર છે એ જગ્યાએ મેં અંડરલાઇન કરેલી છે. તો તમે હવે ધ્યાનથી જુઓ કે આ જે અંડરલાઇન કરેલ શબ્દો એ વાક્યમાં કયા 2 વાક્યમાં સાચા છે અને કયા 2 વાક્યમાં ખોટા છે. ઓકે, ચલો, હું થોડી રાહ જોઉં છું, બરાબર. તમે ધ્યાનથી આને જોશો, કયા 2 સાચા છે અને કયા 2 ખોટા છે. આ નાઉનની જ એરર છે, સમજો. એક્ઝામની અંદર તમને ખ્યાલ છે, ફોર એક્ઝામ્પલ કેવી રીતે પૂછાય તો સમજાવું તમને. એન અર્થક્વેક પછી કાઉન્સમાં લખેલું હોય છે એ, પછી કોમા, પછી ઇઝ, પછી કાઉન્સમાં લખેલું હોય બી, પછી અ રેર કાઉન્સમાં લખેલું હોય સી, અને ફેનોમેના કાઉન્સમાં લખેલું હોય ડી, અને છેલ્લે ઈમાં લખ્યું હોય નો એરર. ઓકે, આ રીતના ક્વેશ્ચન આમાંથી આવે છે. કોન્સેપ્ટ ક્લિયર? તો તમે સમજી ગયા હશો કે રીતના પ્રશ્નો અહીંયા એક્ઝામમાં પૂછવામાં આવે છે. તો હવે તમે વિચારો કે આમાંથી મેં અંડરલાઇન કરેલી છે એમાંથી 2 વાક્યો સાચા છે અને 2 વાક્યો ખોટા છે, કયા છે? તો બહુ સમય નહીં લઉં, બરાબર. તો હવે કયા 2 સાચા અને કયા 2 ખોટા? તો મિત્રો બધા જ ખોટા છે, 4 વાક્યો ખોટા છે. ઓકે, કેવી રીતે, શા માટે, તમને હું સમજાવું છું. હવે અહીંયા જુઓ, અહીંયા આપેલું છે ઇઝ, એન અર્થક્વેક ઇઝ. બીજું છે વોટ ઇઝ આપેલું છે. પછી છે, ધીસ ગવર્મેન્ટ હેઝ પ્લાનેડ ટુ કન્સલ્ટ. હવે મેની શબ્દ હંમેશા બહુવચન માટે આવે. ઓકે, એના પછી ધેર આર મેની, ફરીથી મેની શબ્દ આવ્યો છે, તો અહીંયા પણ બહુવચન. એનો મતલબ કે અહીંયા એક વચન નામ આવશે, અહીંયા પણ એક વચન નામ આવશે, અહીંયા બહુવચન નામ આવશે, અહીંયા પણ બહુવચન નામ આવશે. હવે એમ થાય
કે ફેનોમેનાનું અહીંયા એકવચનમાંથી બહુવચન સિંગ્યુલર પ્લુરલ તમને એક્ઝામમાં મોસ્ટલી પૂછાય છે, સમજો. બરાબર. તો હવે સમજીએ. તો જુઓ અહીંયા આવે સમ નાઉન કમ્પ્લીટ ચેન્જ. કેટલાક નામ એવા છે કે સિંગ્યુલર અને પ્લુરલની અંદર પૂરેપૂરા બદલાઈ જાય છે. ઓકે. હવે જુઓ અહીંયા હું તમને સમજાવું છું. અહીંયા પછી ફરીથી આપણે પેલા જે એક્ઝામ્પલ હતા ને એના ઉપર જઈશું. તો ફેનોમેનન જે શબ્દ છે એનું બહુવચન શું થાય છે? તો ફેનોમેના. એવી રીતે એનો મતલબ કે ઘટનાની ચર્ચા છે અહીંયા. બરાબર. રેર એટલે ભાગ્યે જ બનતી ઘટના. અગાઉ આપણે એક્ઝામ્પલ જોયું ને અર્થક્વેક વાળું, એની ચર્ચા છે અહીંયા. એના પછી છે ક્રાઇટેરિયન. સમજો અહીંયા જે શબ્દ આપણે બોલીએ છીએ ક્રાઇટેરિયા. એના પછી છે સ્ટેડિયમ. એક વચન છે, એનું બહુવચન શું થાય છે? તો સ્ટેડિયા. એના પછી છે મીડિયમ. તો મીડિયમ એ માધ્યમ છે, એનું એક વચનનું બહુવચન થાય છે મીડિયમ. એવી રીતે બેક્ટેરિયમ. બેક્ટેરિયા શબ્દ તમે સાંભળ્યો જ છે બધાએ. ઓકે. તો એનું બહુવચન થાય છે બેક્ટેરિયા. મિલેનિયમ એનું બહુવચન થાય છે મિલેનિયા. ઓડિટોરિયમનું બહુવચન થાય છે ઓડિટોરિયા. એજેન્ડમનું બહુવચન થાય છે એજેન્ડા. ડેટમનું બહુવચન થાય છે ડેટા. પોડિયમનું બહુવચન થાય છે પોડિયા. હવે આ ડેટમ શબ્દ છે ને ઘણી વાર પૂછાય છે એક્ઝામની અંદર. ઓકે. આ બીજા બધા પણ તમને શબ્દો યાદ રાખવાના છે. હવે તમને એક શોર્ટકટ કી અહીંયા તમને જણાવી દઉં. હવે જુઓ અહીંયા સેમ શબ્દ તમને ક્યાં સુધી દેખાય છે? અહીંયા જુઓ એન છે, અહીંયા પણ એન છે. તો એનનું અહીંયા શું થઈ ગયું છે? સ્પેલિંગ જુઓ. PHE NO ME. હવે અહીંયા કયો શબ્દ નીકળી ગયો છે? તો અહીંયા જુઓ O અને N. અહીંયા O અને N તમને દેખાતા નથી. દેખાય છે? નથી દેખાતા. એનો મતલબ કે અહીંયા સુધી ક્લિયર આવવાનું છે અને અહીંયા પાછળથી જે શબ્દ છે એની જગ્યાએ ફક્ત એ મૂકી દેવાનું છે તમારે. એનો મતલબ એનું પ્લુરલ થઈ જશે. ઓકે. એવી રીતે જુઓ અહીંયા UM. અહીંયા પણ UM, અહીંયા પણ UM છે, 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 અહીંયા પણ UM છે. હવે જુઓ અહીંયા UMની જગ્યાએ આ UM, તો અહીંયા સ્ટેડી. ઓકે. શું મૂકવામાં આવ્યું છે? એ મૂકવામાં આવે છે. એવી રીતે જો અહીંયા મીડિયમ, તો મીડી શબ્દ રાખ્યો છે. ઓકે. અને એ મૂકી દેવામાં આવે છે. એવી રીતે તમારે બધું જ આ રીતે તમારે યાદ રાખવાનું છે કે કયા શબ્દો આપણે કાઢવાના છે અને કયો ઉમેરવાનો છે. કોન્સેપ્ટ ક્લિયર? એ ઉમેરશો એટલે બધા જ તમારા જવાબો અહીંયા ક્લિયર થઈ જશે. ઓકે. UM કાઢી નાખવાનું છે. તો હવે ફરીથી એક્ઝામ્પલ ઉપર જઈશું આપણે. મેં તમને અત્યારે ચર્ચા કરી, તમે એનો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તમે તમારા ચોપડામાં લખી શકો છો. મેં તમને પહેલાં પણ ચર્ચા કરેલી છે કે લેક્ચરો હોય ને, લેક્ચરો ચાલતા હોય તો તમે તમારી નોટબુક સાથે રાખો કે બધું લખતા રહો કે જેનાથી ભવિષ્યમાં તમને પણ કામ આવે. જોઈશું હવે. જુઓ એક્ઝામ્પલની અંદર ફરીથી જઈએ આપણે. જુઓ પહેલું વાક્ય મેં તમને કીધું હતું કે અહીંયા અર્થક્વેકની ચર્ચા છે. તો અર્થક્વેક અને અહીંયા વાક્ય જુઓ એક વચન છે કે બહુવચન છે? પહેલાં એ તમે જુઓ. અહીંયા વાક્ય કેવું છે? એક વચન છે. એનો મતલબ કે આ ફિનોમેના છે, ફેનોમેના એ અહીંયા પ્લુરલ આપેલું છે, તો એની જગ્યાએ આપણે ફેનોમેનન કરવાનું છે. ઓકે. તો પહેલાનું આન્સર જે છે એ શું આવશે? સોરી. તો અહીંયા ફેનોમેનન આપણે લખી દેવાનું છે. ઓકે. તો આપણો જવાબ છે ફેનોમેનન. એવી રીતે અહીંયા ક્રાઇટેરિયા છે. તો ક્રાઇટેરિયા શબ્દ એ કેવો છે? અહીંયા બહુવચન છે, તો મૂકવાનું શું છે? એક વચન. તો અહીંયા શું મૂકીશું આપણે? ક્રાઇટેરિયન. ઓકે. એવી રીતે અહીંયા સ્ટેડિયમ છે, તો મેની છે, બહુવચન મૂકવાનું હતું. તો અહીંયા સ્ટેડિયમની જગ્યાએ એનું પ્લુરલ શું થશે? તો સ્ટેડિયા. ઓકે. સમજણ પડી બધાને? અને છેલ્લું વાક્ય છે મીડિયમ છે. તો મીડિયમ એ કેવું હતું? એ સિંગ્યુલર હતું. તો આપણે જવાબ શું મૂકવાનું છે? અહીંયા પ્લુરલ. તો શું આવશે જવાબ અહીંયા? તો મીડિયા. તો બધા સમજી ગયા છો કે એક્ઝામની અંદર કઈ રીતના એરર પૂછાય છે? બરાબર. આ નાઉનના જ એરર છે. કોન્સેપ્ટ ક્લિયર?
તો આપણે બધું સમજવાનું જ છે. આ થોડું કહેવાનો મતલબ કે હાઈ લેવલનું નોલેજ હતું. આનાથી પણ થોડા લોઅર ક્વેશ્ચન્સ આવે છે એક્ઝામની અંદર, એ પણ આપણે જોવાના જ છે 1 by 1. પણ થોડું સમજી લો કે જો ડિફિકલ્ટમાં ડિફિકલ્ટ જો ક્વેશ્ચન જો પૂછાય તો આ રીતના આવી શકે છે. બરાબર. તો હવે જોઈશું આગળ નેક્સ્ટ સ્લાઇડની અંદર. તમે આના વિશે તમને મેં સમજૂતી આપી દીધી છે. બરાબર. અને ગુજરાતી પણ લખેલું છે, તો તમે જોઈ શકો છો. તો હવે નેક્સ્ટ એના પછીના ક્વેશ્ચન્સ જોઈશું. જુઓ અહીંયા હવે બીજા પણ એક્ઝામ્પલ જુઓ અહીંયા. કેક્ટસ, તો કેક્ટસનું બહુવચન શું થાય છે? તો કેક્ટી. રેડિયસ, તો રેડિયસનું રેડી. ફોકસ, તો ફોકસનું બહુવચન શું થાય છે? ફોસી. લોકસ, તો લોકી. ઓઝીઝ, ઓઝીસનું બહુવચન થાય છે ઓઝીઝ. હવે અહીંયા આ શબ્દ છે ને, આ ઘણીવાર એક્ઝામની અંદર પૂછાઈ ગયેલો છે. સમજો. હવે એનો મતલબ શું થાય છે તમને સમજાવું છું અહીંયા. તો રણ પ્રદેશની અંદર જે ફળદ્રુપ જગ્યા હોય ને એને ઓસિસ કહેવાય. કોન્સેપ્ટ ક્લિયર? એવી રીતે થીસીસ, તો થીસીસ. એક્સિસ, તો એક્સિસ. ક્રાઇસિસ, તો ક્રાઇસિસ. બેઝિસ, તો બેઝિસ. હાઇપોથીસિસ, તો હાઇપોથીસિસ. એના એકવચન છે તમામ, આ તમામ બાજુમાં છે એના બહુવચન છે. ઓકે. હવે આને પણ તમારે યાદ રાખવાનું જ છે. કેવી રીતે યાદ રાખશો? જો પાછળ શું આપેલું છે અહીંયા? યુએસ, અહીંયા યુએસ, અહીંયા યુએસ, અહીંયા યુએસ. હવે જુઓ અહીંયા CAT, અહીંયા તમારે જોવાનું છે કોન્સેપ્ટ પ્લસ CACT. ચલો CACT, ચલો CACT કોમન, CACT કોમન. તો યુએસ નું થઈ ગયું આઈ થઈ ગયું. કોન્સેપ્ટ ક્લિયર? એવી રીતે RADI, ચલો RADI, ચલો RADI. શું લાગ્યું છે? આઈ એક્સ્ટ્રા લાગ્યો છે. એવી રીતે ચલો ફોકસમાં ફોકી, તો FOC, ચલો FOC, તો આઈ થઈ ગયું. યુએસ નું આઈ થઈ ગયું. ચલો એવી રીતે લોકસ, તો લોકસમાં LOC, ચલો LOC. અસનું શું થઈ ગયું? આઈ થઈ ગયું. એવી રીતે ઓસિસમાં જુઓ અહીંયા. કોન્સેપ્ટ ક્લિયર? તો તમે બધા સમજાય છે. હવે નવો સ્પેલિંગ આવ્યો છે તો નવી શરતી આપણે જોવાનું છે. તો હવે કયા શબ્દ કાઢેલા છે એ તમારે જોવાના છે. કોમન કાઢો, OAS, ચલો OAS. બીજામાં કોમન જુઓ. છેલ્લે IS વાળા શબ્દની ચર્ચા છે અત્યારે. જુઓ બધી જગ્યાએ જુઓ. ઓકે. તો IS નું શું થશે? ES. ઓકે. જુઓ ES, ES, ES. અહીંયા પણ ES, અહીંયા પણ ES. હવે જુઓ અહીંયા કયા શબ્દો કાઢેલા છે? તો THES. ઓકે. THES અને IS નું શું થઈ ગયું? ES. એવી રીતે AX, અહીંયા IS નું શું થઈ ગયું? ES. એવી રીતે CRIS, તો CRIS, તો IS નું શું થઈ ગયું? ES. એવી રીતે બેઝિસ, તો BAS, તો BAS. IS નું શું થઈ ગયું? ES. એવી રીતે હાઇપોથીસિસની અંદર સ્પેલિંગ પણ તમે જોઈ શકો છો. એસ સુધી આપણે જવાનું છે. IS કાઢી નાખવાના છે, ES મૂકી દેવાના છે. આની શોર્ટકટ. ઓકે. તમે બધા સમજી જ ગયા છો ને હવે? તો તમે આગળના પણ એક્ઝામ્પલ જોયા અને આ પણ જોયા. હવે એના આધારે ફરીથી એક્ઝામમાં કેવી રીતે પૂછાય ફરીથી બીજા એક એક્ઝામ્પલ લઈ લઈએ. ધ્યાન આપો. તો તમે આ લખી નાખ્યું હશે અથવા તો સ્ક્રીનશોટ લઈ લીધેલો હશે. તેવી અપેક્ષાથી હું આગળ વધું છું. જુઓ અહીંયા હવે ફરીથી આપણે એક્ઝામ્પલ ફરીથી આપણે જોઈ લઈશું અહીંયા. તો તમને હવે તરત જ ખ્યાલ આવી જવો જોઈએ કે હવે આનો જવાબ શું આવી શકે છે. ઓકે. ચલો હી છે, એનો મતલબ કે ઓલવેઝ ટેન્સ. અહીંયા હી છે, એક વચન છે, એનો મતલબ કે અહીંયા આપણું એક વચન નામ આવવું જોઈએ. ઓકે. તો પોડિયા એવી રીતે અર્થ છે, એક વચન છે. અહીંયા એક્સિસ શબ્દ આપેલો છે, એક વચન આવવું જોઈએ. એના પછી જુઓ અહીંયા ધ મેન રોડ, એક વચન છે, અહીંયા એક વચન નામ આવવું જોઈએ. એના પછી જુઓ હી રોટ મેની, હવે મેની શબ્દ આપેલો છે. તો થીસિસ છે, તો બહુવચન નામ હોવું જોઈએ. એવી રીતે પાંચમા વાક્યમાં આઈ અલોંગ વિથ રામ એન્ડ મોહન. બરાબર. 3 વ્યક્તિનું નામ આપેલા છે. હવે અહીંયા ઓસિસ છે, એનો મતલબ કે અહીંયા આપણું પ્લુરલ હોવું જોઈએ, બહુવચન હોવું જોઈએ. ઓકે. ધીસ ટ્રાઇબલ હેઝ ફેસ્ડ મેની શબ્દ આપી દીધો છે. તો અહીંયા ક્રાઇસિસ છે, તો ક્રાઇસિસ આપણું બહુવચન હોવું જોઈએ. તો હવે તમે બધાને જ ખ્યાલ આવી ગયો હશે. ઓકે. હું તમને શું કહેવા માંગુ છું અને તમારે કઈ રીતની તૈયારી કરવાની છે. આવા જો એક્ઝામ્પલ પરીક્ષામાં આપેલા હોય તો એરરવાળા પ્રશ્નો તમને પૂછાઈ શકે છે, પૂછાવાની સંભાવનાઓ છે. અથવા તો તમને એવું પણ કહી શકે કે પોડિયાનું
ચલો અહીંયા પ્લુરલ કરો, એક વચનનું બહુવચન કરો, એવા પણ પ્રશ્નો, ઘણા બધા પ્રકારના પ્રશ્નો તમારાથી આમાંથી આવી શકે છે. ઓકે, તો હવે જો અહીંયા આના આન્સરો શું થઈ શકશે વિચારો. ચલો અહીંયા પોડિયા છે એ કેવું છે, બહુવચન છે, પ્લુરલ છે, તો આપણે સિંગ્યુલર શું થશે, તો પોડિયમ. ઓકે, જેને આપણે મંચ કહીએ છીએ, લાંબુ ઓટલો હોય ને એને મંચ કહેવાય. એના પછી ધ અર્થ રિવોલ્વ્સ ઓન ઇટ્સ એક્સિસ. હવે એક્સિસનો મતલબ ધરી. ઓકે, ધરીની ચર્ચા કરવામાં આવેલી છે. તો અહીંયા કેવું નામ છે, આ બહુવચન નામ છે, તો આપણે મૂકવાનું છે એક વચન, તો AXIS, એક્સિસ. હવે તમને મેં શોર્ટકટ મેં તમને સમજાવી દીધી ને, એ રીતે તમારે યાદ રાખવાનું છે, બરાબર, એ રીતે તમારે ચાલવાનું છે. ચલો નેક્સ્ટ, એના પછી અહીંયા પણ એક્સિસ છે, તો આ કેવું છે, ઓકે, આ વાક્ય તમારે જોવાનું છે, એક વચન છે, તો આપણે સિંગ્યુલર મૂકવું પડશે. તો ફરીથી અગેન ઉપર જે છે એવી રીતે જ એક્સિસ મૂકવાનું છે અહીંયા. નેક્સ્ટ મેની આપ્યું છે તો બહુવચન મૂકવાનું છે, તો થીસીસ છે, તો અહીંયા થીસીસનું સ્પેલિંગ આખું ચેન્જ થઈ જશે. શું આવશે જવાબ, તો THESES. એવી રીતે ઓસિસ, ઓસિસનો શબ્દ ધ્યાન આપો, અહીંયા આપણે બહુવચન મૂકવાનું છે, તો એનો સ્પેલિંગ શું થશે, OASES. કોન્સેપ્ટ ક્લિયર. અને છેલ્લું વાક્ય ક્રાઇસિસ, તો ક્રાઇસિસમાં આપણે મૂકવાનું છે પ્લુરલ, બહુવચન મૂકવાનું છે, તો અહીંયા થશે CRISES. તો બધા જ સમજી ગયા છો કે આપણે એક્ઝામની અંદર કઈ રીતની તૈયારી કરવાની છે. આ રીતના પણ ક્વેશ્ચન્સ નાઉનમાંથી આવી શકે છે, ધ્યાન આપો, બરાબર. નાઉનને કંઈ આપણે હળવું લેવાનું નથી. હું ઘણા બધા નિયમો તમને સમજાવવાનો છું. ફક્ત એવું નથી કે કહેવાનો મતલબ નામની પાછળ SSS, SSCS, આ બધા જે જૂના નિયમો આપણે જે બધા ભણેલા છીએ તો આવવાના જ છે, બરાબર, જે કોમન છે. એના સિવાય જે એક્સ્ટ્રા ઓર્ડિનરી જે તમામ નિયમો છે ને, એ પણ હું તમને સમજાવવાનો છું 1 by 1, અને એ પણ એક્ઝામ્પલ સાથે. કોન્સેપ્ટ ક્લિયર. તો હવે નાઉનની અંદર જેટલા પણ જે ક્વેરી છે ને, એ બધી જ આપણે સોલ્વ કરીને પછી આગળ ધીમે ધીમે વધવાનું છે. એનો મતલબ કે પ્રશ્ન આમાંથી પણ ઘણા બધા આવી શકે છે, આવવાની સંભાવનાઓ છે. તો આ બાબત તમારે યાદ રાખવાની છે. ઠીક છે, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી મળીશું, થોડા ઇઝી એક્ઝામ્પલો લઈશું, પછી આગળ વધીશું. કોન્સેપ્ટ ક્લિયર? સારું, ચલો તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે લેક્ચર નંબર 4માં ફરીથી મળીએ. તો ફરીથી કહું છું, તમારા મિત્રો સુધી લેક્ચરો પહોંચાડશો અને શેર અને સબસ્ક્રાઈબ કરશો ચેનલોની, તેવી આશા. થેન્ક યુ વેરી મચ.